वैष्णव जन तो બાપુ દક્ષિણ આફ્રિકામાં હતા ત્યારની અવાજ છે. બાપુ જે મકાનમાં રહેતા તેના ઝાજરૂની મળમૂત્રની બાલદીઓ ખાલી કરી સાફ કરવા માટે તેમજ નાવા ધોવાનું મેલું પાણી જે ટાંકીમાં એકઠું થતું હતું એ ટાંકી ખાલી કરવા માટે અઠવાડિયામાં નિયત સમયે હબસીઓની એક ટુકડી આવતી. એ ગરીબ હબસી મજૂરો સફાઈ કર્યા પછી સાફ સુફતરા થઈને પૂરતા કપડાંને અભાવે વહેલી સવારની સખત ઠંડીમાં થથરતા થથરતા બાપુ પાસે આવતા. બાપુ તેમને પોતાને હાથે સળગાવેલા ચૂલા ઉપરની કીટલીના ગરમ પાણીથી બનાવેલી એ લોકોની આદત મુજબની દૂધ વિનાની પણ ખાંડવાળી ગરમા ગરમ ચા તેમના ટમ્બલરમાં આપતા. ગરમ ગરમ મજાની ચા પીતા પીતા એ ગરીબ હપસીઓ આભાર દર્શાવતા ડાબો હાથ ઊંચો કરી અને તેમની ભાષામાં કહેતા કે ઈશ્વર તો ઉપર છે પરંતુ એનો સાક્ષાત્કાર તો અમને તમારી આપેલી આ ગરમા ગરમ ચાના પ્યાલાથી થાય છે. બાપુ ખાદીયાત્રા દરમિયાન સિલોન ગયા હતા. ત્યાંનું કુદરતી સૌંદર્ય અદ્ભુત હતું, પરંતુ બાપુને મન દરિદ્ર નારાયણોનું દર્શન કરવું વધારે મહત્ત્વનું હતું. એટલે બાપુ સિલોનના સૌંદર્ય ધામો જોવામાં બિલકુલ વખત આપતા નહોતા, પણ ગરીબોને મજૂરોને પીડિતોને મળવાનું જ પસંદ કરતા અને તેઓની સાથે દિલ ખોલીને વાત કરતા. ગરીબોને પણ બાપુ માટે અખૂટ શ્રદ્ધા, અત્યંત પ્રેમ, અપાર માન, તેનો એક દાખલો જાણવા જેવો છે. સિલોનમાં આવેલા હેટનના ચાના બગીચા પાસે બાપુની જાહેર સભા રાખવામાં આવી હતી. એ સભામાં બાપુને થેલી અર્પણ કરવાની હતી. એ વખતે 250,000 જેટલા ગરીબ મજૂરો બાપુના દર્શન કરવા દૂર દૂરથી આવ્યા હતા. ત્યાં કેટલાક મજૂરો સાથે 2-3 કાર્યકર ભાઈઓ વાતો કરવા લાગ્યા. ભાઈએ મજૂરોને પૂછ્યું, તમે બધા અહીં કેમ આવ્યા છો? મજૂરો કહે, તમે નથી જાણતા શું? અમે તો અમારા સ્વામીના, ઈશ્વરના દર્શન કરવા આવ્યા છીએ. ભાઈએ પૂછ્યું, તમારા સ્વામી કોણ? મજૂરો બોલી ઉઠ્યા, મહાત્મા ગાંધી જ તો. ફરી પૂછ્યું, એમ? ગાંધી મહાત્માને તમે કદી જોયા છે ખરા? મજૂરો કહે, કદી જોયા તો નથી, પણ તે ઈશ્વર જેવા છે. ભાઈએ પૂછ્યું, ગાંધી મહાત્માને આપવાની થેલીમાં તમે કંઈ ભર્યું છે ખરું? મજૂરો ઉમળકાભેર બોલ્યા, હાસ તો ભર્યું છે, ભર્યું છે. એક દિવસની રોજી 8 આના. ભાઈએ પૂછ્યું, શા સારું તમે ભર્યા તે તમને ખબર છે? ગાંધીજી એ પૈસાનું શું કરશે? મજૂરો શ્રદ્ધાપૂર્વક બોલી ઉઠ્યા, અમારા જેવાના ભલાનું કાંઈ કામ કરશે એટલા માટે અમે પૈસા ભેગા કર્યા છે. અમને તેનામાં પૂરી શ્રદ્ધા છે.